આપણે શીખીશું દશાંશ સંખ્યાઓની બાદબાકી। શૈલી એક ટેબલના કવર પર ચારે બાજુએ લેસ પટ્ટી લગાવવા માંગે છે। શૈલી પાસે 4.50 મીટર લાંબી લેસ પટ્ટી છે। એમાંથી એને 2.35 મીટર લેસ પટ્ટી ટેબલ કવર પર લગાવી દીધી। હવે તેની પાસે કેટલી લેસ પટ્ટી બાકી રહી હશે? બાકી રહેલી લેસ પટ્ટીની લંબાઈ જાણવા માટે આપણે આ બે દશાંશ સંખ્યાઓની બાદબાકી કરવી પડશે। જો દશાંશ સંખ્યાઓની બાદબાકી પૂર્ણ સંખ્યાઓની બાદબાકીની જેમ જ કરવામાં આવે છે, પરંતુ આની બાદબાકી કરતી વખતે આપણે આની બાદબાકી સંબંધિત કેટલીક વાતોનું ધ્યાન રાખવું જરૂરી છે। તો આવો આ વિડીયોમાં રસપ્રદ રીતે શીખીએ દશાંશ સંખ્યાઓની બાદબાકી કેવી રીતે કરવામાં આવે છે। આપણે આ ઉદાહરણને લઈને આગળ વધીશું। આપણે જાણવું છે કે 4.50 ઓછા 2.35 નો જવાબ શું આવશે। આવો આને ઉકેલીએ। તમે જાણતા જ હશો કે કોઈ પણ દશાંશ સંખ્યામાં દશાંશ પોઈન્ટની ડાબી બાજુ પૂર્ણ સંખ્યા હોય છે અને જમણી બાજુ પૂર્ણનો ભાગ હોય છે। જેમ કે 4.50માં 4 પૂર્ણ છે અને 50 શતાંશ છે। આ રીતે 2.35માં 2 પૂર્ણ છે અને 35 શતાંશ છે। એમની બાદબાકી કરવા માટે ચાલો આપણે એક મોટા ચોરસને એક પૂર્ણ અથવા એક એકમ માનીએ છીએ। 4.50માં 4 પૂર્ણ છે એટલે અહીંયા આપણે 4 ચોરસ લઈશું અને 50 શતાંશ દર્શાવવા માટે એક વધારે ચોરસ લઈને તેના 100 સરખા ભાગોમાંથી 50 ભાગોને છાંયાંકિત કરીશું। 2.35માં 2 પૂર્ણ છે એટલે અહીંયા આપણે 2 ચોરસ લઈશું અને 35 શતાંશ દર્શાવવા માટે એક વધારે ચોરસ લઈને તેના 100 સરખા ભાગોમાંથી 35 ભાગોને છાંયાંકિત કરીશું। હવે આપણે 4.50માંથી 2.35ની બાદબાકી કરીશું। અહીંયા 4 પૂર્ણ છે, આમાંથી 2 પૂર્ણ બાદ કરવાથી 2 પૂર્ણ બાકી રહેશે। આ રીતે શતાંશના 50 ભાગોમાંથી 35 ભાગ બાદ કરવાથી બાકી રહેશે 15। તો જણાવો 2 પૂર્ણ અને 15 શતાંશને દશાંશ સ્વરૂપમાં કેવી રીતે લખીશું? વિચારો સાચું વિચાર્યું, આને આપણે લખીશું 2.15, કેમ કે અહીં 2 પૂર્ણ છે અને 15 શતાંશ છે એટલે બાકી રહેલી લેસ પટ્ટીની લંબાઈ છે 2.15 મીટર। ગણિતમાં દશાંશ સંખ્યાઓની બાદબાકી પૂર્ણ સંખ્યાઓની બાદબાકીની જેમ જ કરવામાં આવે છે। બાદબાકી કરવા માટે પહેલા આપણે જે સંખ્યામાંથી બાદ કરવામાં આવી રહી છે તે સંખ્યાને ઉપર લખીશું અને પછી જે સંખ્યાને બાદ કરવાની છે તે સંખ્યાને નીચે લખીશું। સંખ્યાઓમાં સરખા સ્થાનના અંક એક જ સ્તંભમાં આવવા જોઈએ, નહીં તો જવાબ ખોટો આવે છે। એટલે અહીંયા આપણે એકમના 4 અને 2 એક જ સ્તંભમાં લખીશું, દશાંશના 5 અને 3 એક સ્તંભમાં લખીશું અને આ રીતે શતાંશના 0 અને 5 પણ એક જ સ્તંભમાં લખીશું। બની શકે કે દશાંશ ચિહ્ન પછી અંકોની ગણતરી સરખી ના હોય, આવી પરિસ્થિતિમાં આપણે શું કરવું પડશે? વિચારો સાચું વિચાર્યું, આપણે ખાલી સ્થાનોમાં 0 મૂકીને આની ગણતરી સરખી કરી દેવી જોઈએ, કેમ કે અહીંયા બંને સંખ્યાઓમાં અંકોની સંખ્યા સરખી છે એટલે એવું કરવું જરૂરી નથી, કેમ કે આપણે હવે સંખ્યાઓને એકની નીચે એક ગોઠવી દીધી છે એટલે હવે આપણે આની બાદબાકી કરી શકીએ છીએ। જેમ કે તમે જાણતા જ હશો કે આપણે બાદબાકી કરવા માટે જમણેથી ડાબે જઈએ છીએ। આ રીતે પહેલા આપણે 0માંથી 5ની બાદબાકી કરીશું, પરંતુ અહીંયા આપણે આવું નથી કરી શકતા, કેમ કે 0 5થી નાની સંખ્યા છે એટલે આપણે 0ની ડાબી બાજુના અંકથી એક ઉધાર લઈશું, તેનાથી દશાંશ સ્થાનના અંકની કિંમત 1થી ઓછી થઈ જશે એટલે કે 5થી ઘટીને 4 થઈ જશે, કેમ કે દશાંશ સ્થાનની કિંમત શતાંશ સ્થાનની કિંમતથી 10 ગણી હોય છે એટલે જો આપણે દશાંશ સ્થાનથી 1 ઉધાર લઈશું તો શતાંશ સ્થાન પર આની કિંમત હશે 10। વિસ્તારથી 1 દશાંશ બરાબર 10 શતાંશ થાય છે। આ રીતે હવે શતાંશના સ્થાન પર 10 છે અને 0 છે
એટલે કુલ 10 વત્તા 0 બરાબર 10 છે। હવે આપણે 10 માંથી 5 ને બાદ કરી શકીએ છીએ, તેથી જવાબના શતાંશ સ્થાન પર અંક 5 મળશે। આ રીતે આપણે દશાંશ સ્થાનના અંકોની બાદબાકી કરી શકીએ છીએ। 4 માંથી 3 બાદ કરવાથી જવાબના દશાંશ સ્થાન પર 1 લખવામાં આવશે। પછી આપણે દશાંશ ચિહ્નને નીચે લખીએ છીએ, જેથી આપણે જવાબના પૂર્ણ ભાગને પૂર્ણથી નાના ભાગથી જુદો કરી શકીએ। પછી આપણે એકમના અંકોની બાદબાકી કરીશું। 4 માંથી 2 બાદ થવાથી 2 મળશે, જેને આપણે જવાબમાં એકમના સ્થાન પર લખીશું। આ રીતે આપણે 4.50 માંથી 2.35 ની બાદબાકી કરીને જવાબ મેળવ્યો છે 2.15। આપણે કહી શકીએ છીએ કે શૈલીની પાસે હવે 2.15 મીટર લાંબી લેસ પટ્ટી બાકી રહી છે। તો શું હવે તમે દશાંશ સંખ્યાઓની બાદબાકી કરી શકશો? પ્રયત્ન કરો। દૂધવાળાની પાસે 23.250 લિટર દૂધ છે, તેમાંથી તે 19.750 લિટર દૂધ વેચે, તો જણાવો તેની પાસે કેટલું દૂધ બાકી રહે? જો તમારે જવાબ 3.500 લિટર મળે છે તો ધન્યવાદ, તમે દશાંશ સંખ્યાઓની બાદબાકી સાચી રીતે શીખી લીધી છે। આજે આપણે શીખ્યા દશાંશ સંખ્યાઓની બાદબાકી। આગળના વિડીયોમાં આના કેટલાક વધારે ઉદાહરણ જોઈશું।